આજે આપણે મીઠા ઢેબરા બનાવશું ગોળના। આ 1 કચોરું લોટ છે ઘઉંનો, એમાં મેંદાનો 1 ચમચી મેંદાનો લોટ નાખવાનો, 1 ચમચી ચણાનો લોટ નાખવાનો, 3 ટેબલ સ્પૂન તેલ નાખવાનું, એક કચોરું લોટ છે ઘઉંનો, એમાં 1 કપ ગોળ નાખવાનો, એમાં 1 કપ પાણી નાખવાનું। આ પાણીને ઉકાળવાનું। આ પાણી ઉકાળશું ગોળનું। આ સાવ ગોળ ઓગળી જાય પછી લોટ બાંધવાનો ને પાણી ઠંડુ જરાક થવા દેવાનું। સાવ ગોળ ઓગળી જવો જોઈએ। આ ગોળનું પાણી ઓગળી ગયું છે, જરાક ઠંડુ થવા દઈશું પછી આપણે લોટ બાંધશું। હવે આપણે મિક્સ કરશું, તેલનું નાખ્યું છે મોણ, મિક્સ કરી નાખવાનું તેલ ને લોટ ને। એવું રાખવાનું, આવો મોણ દેવાનો। હવે આપણે ગોળનું પાણી નાખશું। અને રોટલી જેવો લોટ બાંધવાનો। એવો લોટ બાંધી ને પછી એને 5 મિનિટ રાખી દેવાનો, પછી ઢેબરા બનાવવાના। આ લોટ થઈ ગયો છે, જરાક તેલવાળો હાથ કરી ને પૂરવી નાખવાનો। આવો રાખવાનો। હવે આપણે 3 ભાગ પાડવાના। હવે આપણે વણશું, લોટ લેવાનો થોડો થોડો, આવું જાડું રાખવાનું। હવે આપણે આને કાપશું, આવા કાપવાના। તેલને ગરમ કરશું આપણે હવે। આવા કાપવાના। જોવાનું તેલ થઈ ગયું છે કે નહીં।
આ તેલ થઈ ગયું છે. હવે આપણે આમાં ઢેબરા નાખશું. હવે આ બધા ફૂલવા જોઈએ. હવે કલરના કરવાના.